નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના લેક્ચરમાં આપણે ફોટો ઇલેક્ટ્રિક અસર આધારિત દાખલા ગણીશું. દાખલા ગણતા પહેલા ફોટો ઇલેક્ટ્રિક અસરની આપણે થોડી સમજૂતી લઈ લઈએ. ફોટો ઇલેક્ટ્રિક અસર સમજતા પહેલા તેમાં આવતું વર્ક ફંક્શન એટલે ધાતુમાંથી ઇલેક્ટ્રોન ઉત્સર્જન કરવા માટેની લઘુત્તમ ઉર્જા કે જે ઉર્જા વડે ધાતુમાંથી આપણે ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન કરી શકીએ. આ ઉર્જાનું સમીકરણ કે વર્ક ફંક્શન phi0 બરાબર hf0 બરાબર hc/λ0, જ્યાં phi0 એટલે તો કે ધાતુનો વર્ક ફંક્શન, f0 બરાબર થ્રેશોલ્ડ આવૃત્તિ અને λ0 બરાબર થ્રેશોલ્ડ તરંગ લંબાઈ. બાકી બંને અચળાંક, h એટલે કે પ્લાન્ટ અચળાંક અને c એટલે કે પ્રકાશનો વેગ. હવે ફોટો ઇલેક્ટ્રિક અસરમાં ઉત્સર્જિત થતા ઇલેક્ટ્રોનની મહત્તમ ગતિ ઉર્જા કે મેક્સિમમ બરાબર 1/mv². v મેક્સિમમ લેવો પડશે કારણ કે ગતિ ઉર્જા મહત્તમ ક્યારે થાય, જ્યારે વેગ મહત્તમ થાય ત્યારે, અને બરાબર ev0 અથવા ev લખી શકીએ, જ્યાં m બરાબર ઇલેક્ટ્રોનનો દર, v મેક્સિમમ ઇલેક્ટ્રોનની મહત્તમ ઝડપ, E બરાબર મૂળભૂત વિદ્યુતભાર એટલે કે 1.6 × 10⁻−19 કુલમ, અને V0 બરાબર V પણ લખી શકીએ અને આને કહેવાય છે સ્ટોપિંગ પોટેન્શિયલ એટલે કે કટ ઓફ વોલ્ટેજ. અને આ વોલ્ટેજ માટે સંતૃપ્ત પ્રવાહ હંમેશા 0 હોય છે. હવે ફોટો ઇલેક્ટ્રિક અસર માટે આઈન્સ્ટાઈનનું સમીકરણ આઈન્સ્ટાઈનનું સમીકરણ શું આપેલું હતું કે મેક્સિમમ બરાબર hf-phi0 એટલે કે ev0 બરાબર hf-phi0. તેથી ev0 બરાબર કે મેક્સિમમ બરાબર hf અને phi0 ની જગ્યાએ શું લખીશું આપણે, hf0. તેથી ev0 બરાબર કે મેક્સિમમ બરાબર hf ની જગ્યાએ hc/λ એટલે hc/λ-hc/λ0 કે ઉપરના સમીકરણમાંથી આપણે h કોમન કાઢીએ તો કૌંસમાં f-f0, અને આ સમીકરણ મુજબ આપણે સ્ટોપિંગ પોટેન્શિયલ મેળવવું હોય તો V0 બરાબર h/e કૌંસમાં f-f0. હવે આ સમીકરણમાંથી આપણે hc કોમન કાઢીશું તો ev0 બરાબર hc કૌંસમાં 1/λ-1/λ0. હવે ફોટો ઇલેક્ટ્રિક અસરના સમીકરણ પરથી એટલી તો આપણને ખબર પડે જ છે કે k મેક્સિમમ કે ગતિ ઉર્જા હંમેશા કેવી હોય, ધન અથવા શૂન્ય. એટલે જ્યારે
કે આપાત પ્રકાશની આવૃત્તિ થ્રેશોલ્ડ આવૃત્તિ જેટલી હશે કે f અને f0 કેવા છે સમાન અથવા બંનેની તરંગલંબાઈ સમાન હશે ત્યારે કે મેક્સિમમ એટલે કે મહત્તમ ગતિ ઊર્જા કેટલી થશે 0 તો આ શું કહેવા માંગે કે જ્યારે આપણે થ્રેશોલ્ડ આવૃત્તિ જેટલી જ આવૃત્તિવાળું વિકિરણ આપાત કરીએ છીએ ત્યારે ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન તો થાય છે પણ આ ઇલેક્ટ્રોન પાસેની ગતિ ઊર્જા કેટલી હોય છે 0 એટલે એની પાસે કોઈ ગતિ ઊર્જા હોતી નથી અને જ્યારે f f0 કે આપાત પ્રકાશની આવૃત્તિ થ્રેશોલ્ડ આવૃત્તિ કરતાં કેવી છે વધારે ત્યારે કે મેક્સિમમ નોટ ઇક્વલ ટુ 0 એટલે કે કેવી હશે ગતિ ઊર્જા ધન હશે એટલે કે ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન પણ થશે અને તેની પાસે કંઈક ગતિ ઊર્જા પણ હશે અને જ્યારે f f0 ત્યારે ફોટો ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન થશે નહીં અને આ ત્રણેય માટે જો આપણે તરંગલંબાઈનો સંબંધ લખવો હોય તરંગલંબાઈને આવૃત્તિને કેવો સંબંધ છે વ્યસ્ત પ્રમાણનો તો f બરાબર f0 ત્યાં લખીએ કે લેમ્ડા બરાબર લેમ્ડા 0 f ગ્રેટર ધેન f0 તો લેમ્ડા લેસ ધેન લેમ્ડા 0 અને f લેસ ધેન f0 તો લેમ્ડા ગ્રેટર ધેન લેમ્ડા 0 આની માટે કોઈ ઉત્સર્જન મળશે નહીં લેમ્ડા લેસ ધેન લેમ્ડા 0 માટે કે મેક્સિમમ કેવો છે તો એટલે કે ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન થશે લેમ્ડા બરાબર લેમ્ડા 0 ત્યારે મહત્તમ ગતિ ઊર્જા કેટલી થશે 0 થશે આ બધા સમીકરણ આપણે દાખલા માટે જરૂરી છે ઉદાહરણ નંબર 2 સીઝિયમનું કાર્યવિધેય એટલે કે વર્ક ફંક્શન 2.14 ઇલેક્ટ્રોન વોલ્ટ છે તો એ સીઝિયમની થ્રેશોલ્ડ આવૃત્તિ f0 અને b જો 0.60 વોલ્ટના સ્ટોપિંગ પોટેન્શિયલ દ્વારા ફોટોઇલેક્ટ્રિક પ્રવાહ કેટલો હોય શૂન્ય થતો હોય તો આપાત પ્રકાશની તરંગલંબાઈ શોધો રકમમાં આપેલી રાશિઓ કઈ છે પહેલું તો કાર્ય વિધેય I0 બરાબર 2.14 ઇલેક્ટ્રોન વોલ્ટ અને આપણે કઈ રાશિમાં ફેરવવું પડશે તો કે જૂલ એકમમાં ફેરવવું પડશે તો કે 2.14 ગુણ્યા એની કિંમત 1.6 ગુણ્યા 10⁻⁻19 ઘાત જૂલ ત્યારબાદ બીજું શું આપેલું છે સ્ટોપિંગ પોટેન્શિયલ V બરાબર 0.60 વોલ્ટ અને આપણે જરૂર પડશે પ્લાન્ક અચળાંક h બરાબર 6.63 ગુણ્યા 10⁻⁻36 ઘાત જૂલ ઇન્ટુ સેકન્ડ હવે પ્રથમ પહેલું શું ગણવાનું કીધેલું છે સીઝિયમની થ્રેશોલ્ડ આવૃત્તિ એટલે કે વર્ક ફંક્શન I0 બરાબર HF0 તો આ સમીકરણ મદદથી થ્રેશોલ્ડ આવૃત્તિ f0 બરાબર I0 ના છેદમાં h તેથી f0 બરાબર I0 ની કિંમત 2.14 ગુણ્યા 1.6 ગુણ્યા 10⁻⁻19 ઘાત જૂલ છેદમાં પ્લાન્ક અચળાંક 6.63 ગુણ્યા 10⁻⁻36 ઘાત જૂલ ઇન્ટુ સેકન્ડ ભાગાકાર કરશું તો આપણને જવાબ મળશે f0 બરાબર 0.5166 ગુણ્યા 10⁻15 ઘાત અને આવૃત્તિનો એકમ હર્ટ્ઝ તેથી આવૃત્તિ f0 બરાબર
5.167 ગુણ્યા 10^14 હર્ટ્ઝ. આમ થ્રેશોલ્ડ આવૃત્તિનું મૂલ્ય કેટલું મળ્યું? 5.167 ગુણ્યા 10^14 હર્ટ્ઝ. હવે બી, ફોટો ઇલેક્ટ્રિક અસરના સમીકરણ મુજબ ફોટો ઇલેક્ટ્રિક અસરનું સમીકરણ શું હતું? તો કે 1/2 m v મેક્સિમમ નો વર્ગ બરાબર ઇલેક્ટ્રોન વોલ્ટ બરાબર hf માઇનસ I0. તેથી ઇલેક્ટ્રોન વોલ્ટ બરાબર hf ની જગ્યાએ લખીશું આપણે hc/લેમ્બડા માઇનસ I0. આ સમીકરણ મદદથી આપણે પ્રથમ hc/લેમ્બડા ની કિંમત મેળવીશું. તો hc/લેમ્બડા બરાબર EV પ્લસ I0. તેથી hc/લેમ્બડા બરાબર EV ઇલેક્ટ્રોન વોલ્ટ. વોલ્ટની કિંમત તો સ્ટોપિંગ પોટેન્શિયલ તો કેટલો આપેલો છે? 0.6 ઇલેક્ટ્રોન વોલ્ટ પ્લસ I0. વર્ક ફંક્શન કેટલું છે? 2.14 ઇલેક્ટ્રોન વોલ્ટ. તેથી hc/લેમ્બડા બરાબર 2.74 ઇલેક્ટ્રોન વોલ્ટ. હવે આ સમીકરણ મદદથી આપણે લેમ્બડાને સૂત્રનો કરતા બનાવશું. કે લેમ્બડા બરાબર hc ના છેદમાં 2.74 ઇલેક્ટ્રોન વોલ્ટ. હવે આપણે સમીકરણમાં કિંમત મૂકી દઈએ. તેથી તરંગ લંબાઈ લેમ્બડા બરાબર 6.63 ગુણ્યા 10^-34 પ્રકાશનો વેગ 3 ગુણ્યા 10^8 અને છેદમાં 2.74 ઇલેક્ટ્રોન વોલ્ટ. 2.74 ઇલેક્ટ્રોનની કિંમત ગુણ્યા 1.6 ગુણ્યા 10^-19. હવે આ સમીકરણનો આપણે ભાગાકાર કરશું એટલે તરંગ લંબાઈ લેમ્બડા બરાબર 4.5369 ગુણ્યા 10^-7 મીટર જેટલી તરંગ લંબાઈ મળશે. આ તરંગ લંબાઈને આપણે એંગસ્ટ્રોમમાં ફેરવવી હોય તો તરંગ લંબાઈ લેમ્બડા બરાબર 36.9 ગુણ્યા 10^-10 મીટર બરાબર 36.9 10^-10 મીટર એટલે કે એંગસ્ટ્રોમ. સ્વાધ્યાયનો પહેલો દાખલો 30 કિલોવોલ્ટના ઇલેક્ટ્રોન દ્વારા ઉત્પન્ન થતા ક્ષ-કિરણોની મહત્તમ આવૃત્તિ અને લઘુત્તમ તરંગલંબાઈ. આવૃત્તિ મહત્તમ એટલે તરંગલંબાઈ લઘુત્તમ જ થાય. અહીં વોલ્ટેજ કેટલા આપેલા છે? વોલ્ટેજ V બરાબર 300 કિલોવોલ્ટ. 300 કિલોવોલ્ટ એટલે કેટલા થશે? 3 કિલો એટલે 10^3 એટલે 10^5 વોલ્ટ. અને ઇલેક્ટ્રોનની E ની કિંમત 1.6 ગુણ્યા 10^-19 કુલમ્બ અને પ્લાન્ક અચળાંક H બરાબર 6.63 ગુણ્યા 10^-34 જૂલ ઇન્ટુ સેકન્ડ અને પ્રકાશનો વેગ c બરાબર 3 ગુણ્યા 10^8 મીટર પર સેકન્ડ. હવે પ્રથમ એમાં શું મેળવવાનું કીધું? મહત્તમ આવૃત્તિ. આવૃત્તિ મહત્તમ હોય તો તેની સાથે સંકળાયેલ ગતિ ઊર્જા પણ કેવી થશે? મહત્તમ. તેથી 1/2 mv મેક્સિમમ નો વર્ગ બરાબર ઇલેક્ટ્રોન વોલ્ટ. તેથી 1/2 mv² ની જગ્યાએ hf મેક્સિમમ બરાબર ઇલેક્ટ્રોન વોલ્ટ. અહીંથી આપણે f મેક્સિમમ ને સૂત્રનો કરતા બનાવશું. તો f મેક્સિમમ બરાબર ઇલેક્ટ્રોન વોલ્ટના છેદમાં h.
એની કિંમત 1.6 ગુણ્યા 10 ની માઈનસ 19 ઘાત વોલ્ટેજ કેટલા છે 3 ગુણ્યા 10 ની 5 ઘાત અને છેદમાં પ્લાન્ટ હતા 6.63 ગુણ્યા 10 ની માઈનસ 34 ઘાત આ સમીકરણ આપણે ભાગાકાર કરશું એટલે આવૃત્તિ એ મેક્સિમમ બરાબર 0.39 ગુણ્યા 10 ની 19 ઘાત હર્ટ્ઝ બરાબર શું લખી શકશું તો કે 7.239 ગુણ્યા 10 ની 18 ઘાત હર્ટ્ઝ હવે બી આપણે જાણીએ છીએ કે પ્રકાશનો વેગ c બરાબર 8 લેમ્બડા તેથી c પ્રકાશનો વેગ 3 ગુણ્યા 10 ની 8 ઘાત જો આવૃત્તિને મહત્તમ કરીએ તો તરંગ લંબાઈ કેવી લેવી પડશે મિનિમમ કારણ કે પ્રકાશનો વેગ તો કેવો રહેવાનો છે અચળ તેથી લેમ્બડા મિનિમમ બરાબર 3 ગુણ્યા 10 ની 8 ઘાતના છેદમાં f મેક્સિમમ બરાબર 3 ગુણ્યા 10 ની 8 ઘાત આવૃત્તિની કિંમત આપણે કેટલી મળી છે 7.239 ગુણ્યા 10 ની 18 ઘાત અને આ ભાગાકાર કરશું એટલે આપણે તરંગ લંબાઈ લેમ્બડા મિનિમમ બરાબર 0.4143 ગુણ્યા 10 ની માઈનસ 10 ઘાત મીટર 10 ની માઈનસ 10 ઘાત મીટરની જગ્યાએ આપણે શું લખીશું એંગસ્ટ્રોમ એટલે લેમ્બડા મિનિમમ બરાબર 0.4143 એંગસ્ટ્રોમ સ્વાધ્યાયનો ત્રીજો દાખલો એક પ્રયોગમાં ફોટો ઇલેક્ટ્રિક કટ ઓફ વોલ્ટેજ એટલે કે સ્ટોપિંગ પોટેન્શિયલ V બરાબર 1.5 વોલ્ટ છે ઉત્સર્જાયેલા ફોટો ઇલેક્ટ્રોનની મહત્તમ ગતિ ઉર્જા કેટલી હશે મહત્તમ ગતિ ઉર્જા 1 mv મેક્સિમમ નો વર્ગ બરાબર ઇલેક્ટ્રોન વોલ્ટ તેથી 1 mv મેક્સિમમ નો વર્ગ એટલે મહત્તમ ગતિ ઉર્જા કે મેક્સિમમ બરાબર E ની કિંમત એટલે વિદ્યુતભાર 1.6 ગુણ્યા 10 ની માઈનસ 19 ઘાત ગુણ્યા વોલ્ટેજ કેટલો આપેલો છે 1.5 જવાબ કે એકમમાં આવશે જૂલમાં તેથી મહત્તમ ગતિ ઉર્જા કે મેક્સિમમ બરાબર 2.4 ગુણ્યા 10 ની માઈનસ 19 ઘાત જૂલ મહત્તમ ગતિ ઉર્જા કેટલી હોય 2.4 ગુણ્યા 10 ની માઈનસ 19 ઘાત જૂલ અને આની ભાગ્યા 1.6 ગુણ્યા 10 ની માઈનસ 19 ઘાત કરી એટલે કે ઇલેક્ટ્રોન વોલ્ટમાં મેળવીએ તો અહીંથી જ ખબર પડી જાય આપણને ઇલેક્ટ્રોન વોલ્ટમાં ઉર્જા કેટલી આવશે તો કે વોલ્ટેજની કિંમત કેટલી છે 1.5 વોલ્ટ તો મહત્તમ ગતિ ઉર્જા કે મેક્સિમમ બરાબર 1.5 ઇલેક્ટ્રોન વોલ્ટ આ ઇલેક્ટ્રોન વોલ્ટ એકમમાં ઉર્જા સ્વાધ્યાયનો છઠ્ઠો દાખલો ફોટોઇલેક્ટ્રિક અસરના એક પ્રયોગમાં કટ ઓફ વોલ્ટેજ વિરુદ્ધ આપાત પ્રકાશની આવૃત્તિનો ઢાળ કટ ઓફ વોલ્ટેજ વિરુદ્ધ આલેખ આ રીતના છે કટ ઓફ વોલ્ટેજ V વિરુદ્ધ આવૃત્તિ f અને તેના આલેખનો ઢાળ આ એનો આલેખ છે આલેખનો ઢાળ કેટલો આપેલો છે 4.12 ગુણ્યા 10 ની માઈનસ 15 ઘાત વોલ્ટ ઇન્ટુ સેકન્ડ ઢાળ એટલે શું થાય તો કે ઢાળ બરાબર ડેલ્ટા y ના છેદમાં ડેલ્ટા x
y અક્ષ ઉપર શું છે વોલ્ટેજ એટલે કે ડેલ્ટા v અને x અક્ષ ઉપર શું છે આવૃત્તિ એટલે છેદમાં ડેલ્ટા f. તેથી ડેલ્ટા v ના છેદમાં ડેલ્ટા f બરાબર 4.12 ગુણ્યા 10 ની માઈનસ 15 ઘાત વોલ્ટ ઇન્ટુ સેકન્ડ. હવે મેળવવાનું શું કીધેલું છે પ્લાન્ક અચળાંકનું મૂલ્ય કેટલું હશે. હવે મહત્તમ ગતિ ઊર્જા માટેનું સમીકરણ મહત્તમ ગતિ ઊર્જા કે મેક્સિમમ બરાબર શું લખીએ કે આપણે hf મેક્સિમમ બરાબર ઇલેક્ટ્રોન વોલ્ટ. હવે બંને બાજુ તફાવત લઈએ તો કે h અહીંયા લખશું ડેલ્ટા f બરાબર e તો બરાબરની બીજી બાજુ શું લખવું પડશે ડેલ્ટા v. અહીંથી હવે સમીકરણમાંથી h ને સૂત્રનો કરતા બનાવશું તો h બરાબર e ગુણ્યા ડેલ્ટા v ના છેદમાં ડેલ્ટા f. e ની કિંમત તો કે 1.6 ગુણ્યા 10 ની માઈનસ 19 ઘાત અને ડેલ્ટા v ના છેદમાં ડેલ્ટા f એટલે આલેખનો ઢાળ કેટલો આપેલો છે 4.12 ગુણ્યા 10 ની માઈનસ 15 ઘાત. તેથી પ્લાન્ક અચળાંક h ની કિંમત મળશે આપણને h બરાબર 6.592 ગુણ્યા 10 ની માઈનસ 34 ઘાત. પ્લાન્ક અચળાંકનો એકમ જૂલ ઇન્ટુ સેકન્ડ. સ્વાધ્યાયનો 8મો દાખલો એક ચોક્કસ ધાતુ માટે થ્રેશોલ્ડ આવૃત્તિ કેટલી આપેલી છે 3.3 ગુણ્યા 10 ની 14 ઘાત એટલે કે f0 3.3 ગુણ્યા 10 ની 14 ઘાત હર્ટ્ઝ. જો આ ધાતુ પર 8.2 ગુણ્યા 10 ની 14 ઘાત હર્ટ્ઝ આવૃત્તિનો પ્રકાશ આપાત થતો હોય તો આપાત પ્રકાશની આવૃત્તિ f બરાબર 8.2 ગુણ્યા 10 ની 14 ઘાત હર્ટ્ઝ આપાત થતો હોય તો ફોટોઇલેક્ટ્રિક ઉત્સર્જન માટે કટ ઓફ વોલ્ટેજ એટલે કે સ્ટોપિંગ પોટેન્શિયલનું મૂલ્ય શોધો. હવે પહેલા તો સ્ટોપિંગ પોટેન્શિયલ માટે શેની જરૂર પડશે તો કે ફોટોઇલેક્ટ્રિક અસરનું સમીકરણ. ફોટોઇલેક્ટ્રિક અસર ના સમીકરણ પરથી ફોટોઇલેક્ટ્રિક સમીકરણ શું છે 1/mv મેક્સિમમ નો વર્ગ બરાબર ઇલેક્ટ્રોન વોલ્ટ બરાબર hf માઈનસ I0. તેથી EV બરાબર hf માઈનસ I0 ની જગ્યાએ વર્ક ફંક્શનનું સૂત્ર વર્ક ફંક્શન I0 બરાબર hf0 માઈનસ hf0 બંનેમાંથી કોમન શું નીકળશે h કૌંસમાં f માઈનસ f0. સમીકરણમાંથી v ને સૂત્રનો કરતા બનાવતા v બરાબર h ના છેદમાં e ગુણાકારમાં છે બરાબર બીજી બાજુ જાય તો ભાગાકારમાં કૌંસમાં f માઈનસ f0 બરાબર પ્લાન્ક અચળાંકની કિંમત 6.63 ગુણ્યા 10 ની માઈનસ 34 ઘાત છેદમાં એની કિંમત 1.6 ગુણ્યા 10 ની માઈનસ 19 ઘાત અને કૌંસમાં આવૃત્તિ 8.2 માઈનસ 3.3 ગુણ્યા 10 ની 14 ઘાત કારણ કે બંને આવૃત્તિમાં 10 ની 14 ઘાત તો કોમન જ છે. હવે સમીકરણનું સાદુરૂપ આપશું 8.2 માંથી 3.3 બાદ કરશું એટલે કેટલા આવશે 4.9. તેથી સ્ટોપિંગ પોટેન્શિયલ અથવા કટ ઓફ વોલ્ટેજ v બરાબર 6.63 ગુણ્યા 10 ની માઈનસ 34 ઘાત ગુણ્યા 4.9 ગુણ્યા 10 ની 14 ઘાત અને છેદમાં એની કિંમત 1.6 ગુણ્યા 10 ની માઈનસ 19 ઘાત. આ સમીકરણનો ભાગાકાર કરશું તો આપણને વોલ્ટેજ મળશે v બરાબર 20.3 ગુણ્યા 10 ની માઈનસ 1 ઘાત વોલ્ટ બરાબર
2.03 વોલ્ટ સ્ટોપિંગ પોટેન્શિયલ કેટલું મળે 2.03 એટલે કે કટ ઓફ વોલ્ટેજનું મૂલ્ય 2.03 વોલ્ટ છે